શરીયતની શાન છે મુમિનીન સમહા, સગલી ચીજને અકોમોડેટ કરે, સગલી ચીજ એમાં સમાઈ જાય છે. અને દેખો કેટલું એમ ખ્યાલ છે કે દુનિયાના ઉમૂરમાં એવા હાલાત આવે, જેમ નમાઝ પડવાનું ફરમાયું. એક જ ફકત મિસાલથી જિકર કરું, બયાન અરસો દરાજ થઈ જાય. મુમિની નમાઝ પડવી જોઈએ, મગર હવે પાણી ના હોય તો તયમ્મુમથી નમાઝ પડે, એમ બયાન આવ્યું. તેમ અલગ અલગ રીતના બયાન આવ્યું કે બીમાર હોય પાણી ના લગાવાતું હોય તયમ્મુમથી કરે, રોઝા બીમાર હોય તો પછી વાલી શકે, એમ નમાઝ કસર પડે, એમ અલગ અલગ બયાનો છે. એમ અકોમોડેટ કર્યું છે, એમ દુનિયાના અંદર હાલાત હોય એમ રસ્તો બતાવ્યો. દુનિયાના ઉમૂરમાં બી એમ બને. રસૂલુલ્લાહ સલ્લલ્લાહુ અલૈહિ વસલ્લમ એ ફરમાયું, મુમિનીન અરસો દરાજ થયો, ફક્ત ચંદ મિનિટમાં બયાન કરું, પછી હુસૈન ઇમામની શહાદત પડીને મિસાક લેવો છે. દુનિયાના ઉમૂરમાં બી દેખો કુરાન મજીદમાં આયત છે, અહલ્લલ્લાહુ અલ-બૈઅ વ હર્રમ અર-રિબા, ખુદાએ વ્યાજને હરામ કીધું, બે યાની બિઝનેસ એને હલાલ કીધું એમ ફરમાયું. હવે ઇમામીએ એમાં રસ્તો બતાવ્યો કે લેવું જ પડે એને કોઈના પાસેથી કર્જો, અને એ ના આપતો હોય વ્યાજ વગર તો શું કરે, એમાં રસ્તો બતાવ્યો કે જે જ્યાદા વ્યાજનું આપવાનું હોય એને આ ઇમામ જાફર સાદિક બયાન ફરમાવે છે મુમિની કે એ શું કરે કે એ જ્યાદા હિસ્સોને બીજો કોન્ટ્રાક્ટ કરે એના વાસ્તે, કે આ પૈસા મેં તને આપી જ્યાદા, તું મને આ કઈ ચીજ વેચજે, વેચાણ ખરીદાન થાય, બે અને શિરા થાય, બાય એન્ડ સેલનો કોન્ટ્રાક્ટ બને એ ચીજનો, તો ઇન્ટરેસ્ટનો કોન્ટ્રાક્ટ ના રહે. પછી બાજી ઇમામને કહ્યું કે આ તો એમ સરખી જ ચીજ કરી રહ્યા છો, એમ ખાલી તમે એમ અંગ્રેજીમાં આજે લોકો લૂપ હોલ નિકાલો. એમ ઇમામીને ફરમાયું એમ કે ના એમ નથી, બલકે નિઅમલ ફિરારો મિનલ હરામી ઇલલ હલાલ. હવે આ કોન્ટ્રાક્ટ કરવાના સબબ આ હલાલ થઈ જાય છે, તો એ હરામનું ના કરે, એનાથી હલાલની તરફ ભાગીને આવે છે, એમ એ આછું છે વધારે. સૈયદના કાઝી નોમાનીએ મિસાલ ફરમાયો, જેમ શાદી કરે મર્દો બૈરો તો એ કોન્ટ્રાક્ટ કરે, મરદ ને બૈરોને વચમાં કોન્ટ્રાક્ટ થાય, શાહિદ હોય છે કે આખી નિકાહની જેમ જે તરકીબ છે, જેમ નિકાહ થાય તો એમ કોન્ટ્રાક્ટ. હવે કોઈ નિકાહ બગેર સાથે રહે તો ના જાયઝ કહેવાય, અમલ તો એક જ છે, મરદ બૈરો સાથે રહે છે, મગર એમ ફરમાયું કે નિઅમલ ફિરારો મિનલ હરામી ઇલલ હલાલ. હવે આ હલાલ છે, નિકાસી સાથે રહે એ બરાબર છે. દેખો રસ્તાઓ બતાવ્યા મુમિનીન ઘણા, હમણાં એના અંદર બયાન કરી અરસો થાય. મૌલાના તાજ સૈફુદ્દીન આકાને કોર્ટમાં પૂછવામાં આવ્યું કે તમે આ મિસાલ કીધું છે? ફરમાયું કે હા કીધું છે, લીધું બી છે ને આપવું બી છે, એમ ફરમાયું. કોર્ટમાં જવાની છે. સગલા કહે બુરહાનુદ્દીન આકા ના ફરમાવતા, હા વ્યાજ ના લેવાય, ઇન્ટરેસ્ટનો કોન્ટ્રાક્ટ ના થાય, એ ગલત છે. મગર આમ કરે તો દેખો ઇમામીએ ફરમાયું, રસ્તો બતાવ્યો, દુઆ તોય અમલ કીધું એમ મિસલ. ભાઈ સાહેબ અબ્દે અલી ભાઈ સાહેબ એ આખી થીસીસ લીખી ડોક્ટરેટની, વાહ મેન્ચેસ્ટર યુનિવર્સિટીમાં. બાવાજી સાહેબની રઝા મુબારકસી, બુરહાનુદ્દીન આકાની રઝા મુબારકસી, ઘણી બહેતર, એમાં ઘણી તફસીરથી જિકરો કીધી છે કે ઇમામીએ શું ફરમાયું, દુઆ તોય શું અમલ કીધું, શું થઈ શકે, રસ્તો બતાવ્યો.